હેલો એવરીવન, કેમ છો તમે બધા? મજામાં છો ને? મહદી સ્કૂલમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. બાળમિત્રો, તમે બધા ઘરે રહીને સ્વસ્થ અને સુરક્ષિત રહો તેવી હું પ્રાર્થના કરું છું. આજે આપણે સામાન્ય જ્ઞાનના લેક્ચરમાં ફરી પાછા ભેગા થયા છીએ. શું શીખવા માટે? તમને બધાને ખબર પડી ગઈ હશે કે રમતો અને તેના સાધનો વિશે, બરાબર ને? છેલ્લા 2-3 દિવસથી આપણે અલગ અલગ પ્રકારની રમત શીખીએ છીએ. કઈ રમત ક્યાં રમાય, કઈ રમત કેવી રીતે રમાય, અને જે તે રમતના વિવિધ સાધનો, આ બધી જ વસ્તુઓ આપણે શીખીએ છીએ, બરાબર? તમે બધાએ યાદ પણ રાખ્યું હશે. આ બધી જ રમત તમારે પણ શીખવાની છે, બરાબર ને? આજે આપણે આ વિડીયોમાં બધી રમત કઈ રીતે રમાય એ તો જોઈ, પરંતુ કેવી રીતે રમાય, એના નિયમો શું છે એ પણ મેં તમને સમજાવ્યું. તો તમે બધા એ બધું યાદ રાખજો અને જલ્દી જલ્દી આ બધી જ ગેમ તમારે પણ શીખવાની છે, બરાબર ને? તો આપણે કેટલી બધી રમત જોઈ લીધી છે, હવે આજે આપણે નવી જ રમત શીખવાની છે. તો તમે બધા રેડી છો? તમારા બધા પાસે નોટબુક, પેન્સિલ, ઇરેઝર બધી વસ્તુ છે ને? કે કોઈને લેવાનું બાકી રહી ગયું છે હજી? તો ચલો જલ્દીથી નોટબુક લઈ લ્યો, સાથે કંપાસ બોક્સ લઈ લ્યો, કે અહીંયા જે પણ રમત આવે તે બધી જ રમતના નામ તમારે લખતું જવાનું છે, બરાબર? તો ચલો આજે આપણે જે રમત શીખીશું એ રમતનું નામ છે ફૂટબોલ. શું નામ છે? ફૂટબોલ. સૌથી પહેલાં તો તમે લોકો રમત કેવી રીતે રમે છે એ જોઈ લ્યો, પછી હું તમને સમજાવું છું, બરાબર? જોઈ લીધી? જો આ રમતમાં પણ અહીંયા કાર્ટૂન લોકો છે એ રમત રમે છે. આગળની બધી ગેમમાં બોયઝ એન્ડ ગર્લ્સ રમતા હતા ને, આપણે લાસ્ટ વોલીબોલ જોઈએ એમાં પણ બે નાના નાના કાર્ટૂન હતા, એ રમત રમતા હતા. આમાં પણ કાર્ટૂન છે, પરંતુ કઈ રીતે રમવાની છે આપણે એ શીખવાનું છે. જો ફૂટબોલ માટે પણ એક મોટો હોલ જોઈએ છે, અથવા તો તે મેદાનમાં પણ રમી શકાય છે. ખ્યાલ આવ્યો? અહીંયા તમે બધી જ બાજુ, એટલે કે નીચેની બધી જ બાજુએ તમે લીલું લીલું જુઓ છો, એ ઘાસ હોય છે, બરાબર? તો આ ફૂટબોલ કોઈ મોટા હોલમાં પણ રમી શકાય છે અને મેદાનમાં પણ રમી શકાય છે. ફૂટબોલમાં જે બોલ છે, એટલે કે જે દડો છે, એને પગથી મારવાનો હોય છે. તમે અહીંયા જુઓ છો કે આ જે નાનો અમથો બોય છે એના પગથી કિક મારે છે. જોયું? ફરી એકવાર જોઈ લ્યો. જોયું? પગથી દડો મારે છે તો કેટલો ઊંચે સુધી જાય છે, બરોબર? તો આવી જ રીતે પગથી દડાને કિક મારવાની હોય છે, અને એ દડો આપણો અહીંયા નેટ છે ત્યાં સુધી પહોંચી જાય તો આપણે જીતી જઈએ, બરાબર? હવે જો આપણે જે પગથી દડો મારીએ છીએ તે ઘણા, એટલે કે બીજી ટીમના જે લોકો છે તે તેને અટકાવવાનો પ્રયાસ કરે છે. આ ફૂટબોલ છે ને એ પણ બે ટીમ વચ્ચે રમાતી રમત છે, બરાબર? આ જે છે એ બીજી ટીમના લોકો છે. ખ્યાલ આવ્યો? એટલે જો દડો જેટલો આગળ જાય અને અહીંયા જાળી પાસે એક બોય છે,
તે દડો અટકાવવા માટે છે। દેખાયું તમને? એટલે કે આ દડો જાળીને ન અડે એનું ધ્યાન રાખવાનું। આ ગેમમાં પણ બે ટીમ હોય છે, એક ટીમ અને બીજી ટીમ। બંને ટીમના ખેલાડીઓ દડાથી રમતા હોય છે। તો આ ગેમનું નામ છે ફૂટબોલ। આનો દડો કેવો છે આ ગેમ માટે? જે આગળ વોલીબોલ, હેન્ડબોલ, બાસ્કેટબોલમાં આપણે જોયો એવો જ, બરાબર। તો આમાં પણ ધ્યાન રાખવાનું કે આપણને આ દડો વાગી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, બરાબર। આ ગેમ રમતી વખતે શૂઝ પહેરવાના હોય છે, જેથી કરીને દડો આપણા પગમાં કે આંગળીમાં વાગી ન જાય। ખ્યાલ આવ્યો? હવે જુઓ, અહીંયા જાળી પાસે જે એક વ્યક્તિ છે, એક કેપ્ટન હોય છે, જાળી પાસે જે એક બોય છે, એ જ્યારે જે પણ ઊભા હોય એ ટીમના કેપ્ટન હોય છે। તેણે હાથમાં ગ્લવ્સ પહેર્યા હોય છે, પગમાં પેડ અને ગ્લવ્સ પહેર્યા હોય છે અને માથા પર હેલ્મેટ પહેર્યું હોય છે। શું કરવા? કારણ કે અહીંયા જે દડો આવે છે એને રોકતી વખતે એ દડો વાગી ન જાય એટલે તેણે તે પહેરવું પડે છે। આટલી ઝડપથી આવતો દડો જો વાગી જાય તો આપણને ઘણું બધું નુકસાન થાય છે, આપણને વાગી જાય છે, બરાબર। એટલે વાગે નહીં એ માટે ગ્લવ્સ, પેડ, શૂઝ, હેલ્મેટ આ બધું જ પહેરવું પડે છે। ખ્યાલ આવ્યો? એટલે જે કેપ્ટન હોય છે તે અહીંયા જાળી પાસે ઊભા રહે છે અને અહીંયાથી જ તે દડાને આગળ જતા રોકે છે। તો આ ફૂટબોલ છે કે જેમાં પગથી દડાને મારવાનો હોય છે, વોલીબોલમાં હાથથી મારવાનો હોય છે અને ફૂટબોલમાં પગથી મારવાનો હોય છે, જ્યારે બાસ્કેટબોલમાં દડો બાસ્કેટની અંદર નાખવાનો હોય છે। તો બધી આ ગેમ છે, તમને ખ્યાલ આવ્યો કે કઈ કઈ રીતે રમવાની હોય છે? અહીંયા જે તમે નીચે લાઇનિંગ જુઓ છો તે ફૂટબોલનું મેદાન દોર્યું છે, કે આટલા ભાગમાં એ ગોલ કરવાનો હોય છે, આ ભાગની બહાર ખેલાડીએ ઊભા રહીને કિક મારવાની હોય છે, આજુબાજુના ગ્રાઉન્ડમાં બીજા બધા ખેલાડીઓ ઊભા રહે છે, બરાબર। તો આ ફૂટબોલ છે। હવે આપણે ફૂટબોલના સાધનો જોઈ લઈએ। તો અહીં લખ્યું છે ફૂટબોલના સાધનો। જો એના સાધનોમાં શું આવે છે? તો જાળી હોય છે, આગળ જે આપણે જોઈ હતી ને જાળી, કે જાળી સુધી દડો ન પહોંચવો જોઈએ, ગોલ કરવા માટે જે જાળી રાખી છે એ જાળીની જરૂર પડે છે। આગળ આપણે ઘણી ગેમ જોઈ, જેમ કે બેડમિન્ટન છે, વોલીબોલ છે, એમાં પણ આવી જાળી હોય છે। એ જાળી બે થાંભલા વચ્ચે ફિટ કરવામાં આવેલી હોય છે, જ્યારે ફૂટબોલ માટેની જે આ જાળી છે તેને એક જગ્યાએ ગોઠવવામાં આવે છે। તેને આવી રીતે પ્લાસ્ટિક અથવા લોખંડનો જે પાઇપ હોય છે એમાં વીંટેલી હોય છે અને તેને એક બાજુ મૂકવામાં આવે છે। આ જાળી પાસે કેપ્ટન ઊભા રહે છે અને તે અહીંથી બોલને રોકે છે। તો ફૂટબોલના સાધનમાં કઈ કઈ વસ્તુ આવી? એક તો આ જાળી અને બીજો આવો બોલ, વ્હાઈટ ને બ્લેક કલરમાં તમે જુઓ છો ને, તો આવો બોલ જરૂર, બોલની જરૂર પડે છે, જે પગથી મારવાનો હોય છે। અહીંયા તમે જોઈ શકો છો કે છોકરાઓ કઈ રીતે પગથી મારીને રમે છે। ખ્યાલ આવ્યો? તો બાળમિત્રો, આ ફૂટબોલની ગેમ છે જે આવી રીતે રમવાની હોય છે। ચલો હવે આપણે ફૂટબોલનું નામ લખી લઈએ। તો ચલો બધા લખશે, સૌથી પહેલાં ફટાકડાનું ફ, એને દીર્ઘઈ કરવાનું છે એટલે થઈ જશે ફૂ, ફને દીર્ઘઈ ફૂ, ટ, બનેકાનું બા,
ઉપર એક માત્ર બો અને લ, ફૂટબોલ. ખ્યાલ આવ્યો? ફૂટબોલ. ચલો, લખી લીધું બધાએ. તો હવે આપણે આગળ બીજી રમત જોઈશું. એ રમતનું નામ છે ટેબલ ટેનિસ. ફૂટબોલ પછી હવે આપણે જે રમત જોઈશું એનું નામ છે ટેબલ ટેનિસ. કઈ રીતે રમવાની છે એ પણ જોઈ લેશું આપણે. જો અહીંયા તમે જોઈ શકો છો કે ટેબલ ટેનિસ કઈ રીતે હોય છે. તો આ જે તમે જુઓ છો એ ટેબલ છે, એટલે કે લંબચોરસમાં લાંબુ ટેબલ હોય છે. એના એકદમ મધ્ય ભાગમાં, એટલે કે સેન્ટરમાં, એક નાની અમદી જાળી ફિટ કરવામાં આવેલી છે. દેખાય છે તમને? આ સૌથી પહેલાં તો તમે આ ટેબલ જોઈ લ્યો, જે લાંબુ લંબચોરસ ટેબલ છે. તેના સેન્ટરમાં અહીં જાળી ફિટ કરવામાં આવી છે, એટલે બે ભાગ થઈ ગયા, આ એક અને આ બે. ટેબલ ટેનિસમાં બે ખેલાડીઓ રમી શકે છે, જેમ આગળ આપણે બેડમિન્ટનમાં જોયું હતું ને, એવી રીતે એક ખેલાડી અહીંયા અને એક ખેલાડી અહીંયા. તો તમે જોઈ શકો છો એક બાજુ અહીંયા બોય છે અને બીજી બાજુ અહીંયા ગર્લ છે. આટલો જે ભાગ છે અહીંયા બોયનો છે અને આટલો ભાગ છે યા ગર્લનો છે, બરાબર. હવે આ ટેબલ ટેનિસ કઈ રીતે? તો ટેબલ ટેનિસ રમવા માટે એક રેકેટની જરૂર પડે છે અને એક નાની દડીની જરૂર પડે છે. આપણે આગળ આવી જ ગેમ જોઈ હતી, એ હતી બેડમિન્ટન. એમાં પણ રેકેટ હતું, પરંતુ રેકેટની સાથે ફૂલ હતું, એટલે કે કોક હતું. પરંતુ આ ટેબલ ટેનિસમાં રેકેટ જ હોય છે, પણ તે પહેલાં રેકેટ કરતાં થોડી નાની સાઇઝ હોય છે. નાનું રેકેટ હોય છે અને ફૂલની જગ્યાએ આમાં દડી હોય છે, નાનો અમથો બોલ હોય છે, બરોબર. તો આ કઈ રીતે રમવાનું છે? જે તમે જોઈ રહ્યા છો કે જ્યારે ગેમ સ્ટાર્ટ થાય, એટલે એક ખેલાડી છે તે બોલને પોતાના રેકેટથી અડાડીને સામેવાળા પાસે મોકલે છે. ત્યાર પછી આ પોતાના રેકેટથી એ દડીને સામે મોકલે છે, એટલે કે એકબીજાને રેકેટ વડે દડી પાસ કરવાની હોય છે. ખ્યાલ આવ્યો? હવે અહીંયા ટેબલ પર દડીની વચ્ચે ટપ્પી પડે છે, બરોબર. અહીંયા ટેબલમાં વચ્ચે દડો જ્યાં ટચ થાય છે એને ટપ્પી કહેવાય. તો એવી જ રીતે રમવાની હોય છે આ ગેમ. જો રમતા રમતા આ દડી પડી જાય, જે ખેલાડીથી આ દડી પડી જાય, તો ફાઉલ થાય છે, એટલે કે એને એટલા માર્ક્સ ઓછા મળે છે અને તે હારે છે. જેને વધારે સ્કોર થાય તે જીતે, જેને ઓછા સ્કોર થાય તે હારી જાય છે. તો અહીંયા એક બોય અને ગર્લ જે છે, છોકરો ને છોકરી, કેટલી સરસ રીતે રમે છે. તેનાથી એક પણ વાર દડી પડી નથી. તો રમતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણી જે આ દડો છે, આપણો બોલ છે, પડે નહીં, બરાબર. તો આ ગેમ છે ટેબલ ટેનિસ, એટલે કે ટેબલ છે અને હાથમાં જે આ રેકેટ છે એને કહેવાય ટેનિસ. શું કહેવાય? ટેનિસ. આ ગેમમાં આને રેકેટ નથી કહેવાતું, પરંતુ ટેનિસ કહેવામાં આવે છે. ચલો, હવે આપણે ટેબલ ટેનિસના સાધનો જોઈ લઈએ. અહીંયા લખ્યું છે ટેબલ ટેનિસના સાધનો. આ શું છે? તો આ ટેનિસ છે,
દેખાય છે રેકેટ જેવું, બરાબર? પરંતુ રેકેટમાં અહીં વચ્ચે જાળી હતી, યાદ છે તમને? હમણાં જ હું તમને બતાવીશ. રેકેટમાં આવી વચ્ચે જાળી છે, જ્યારે ટેનિસ છે એ લાકડાનું બનેલું હોય છે, એટલે કે આખા લાકડાનું પાટિયું હોય છે, આમાં જાળી હોતી નથી. અહીંયાથી તેને પકડવામાં આવે છે અને તે રેકેટ કરતાં સાઇઝમાં પણ નાનું છે. અને આ જો વ્હાઇટ કલરની નાની એવી દડી છે, નાનો એવો બોલ છે. હવે આપણે વચ્ચે આ જાળી જોઈ હતી ને, એ જાળી પણ તમને બતાવું. જો આ એ જ જાળી છે, ટેબલના સેન્ટરમાં આવી જાળી ફિટ કરવામાં આવે છે કે એક બાજુ એક જ ખેલાડીએ રમવાનું અને એક બાજુ બીજા ખેલાડીએ, બરોબર? તો આ છે ટેબલ ટેનિસની રમત અને આ એના સાધનો છે કે ટેનિસ, બોલ, જાળી અને ટેબલ, આટલી વસ્તુ ટેબલ ટેનિસ રમવા માટે જોઈએ છે. આ રમત સ્કૂલમાં પણ રમવામાં આવે છે, વિવિધ સ્પર્ધા થતી હોય છે ત્યારે પણ રમવામાં આવે છે. તમે ઘણીવાર ગેમ ઝોનમાં જાઓ તો ત્યાં પણ આ રમત હોય છે, તમે જોયેલી છે? કોઈ પણ મોલમાં કે ગેમ ઝોનમાં તમે જાઓ તો ત્યાં આ ટેબલ ટેનિસની રમત હોય છે, તો ત્યાં તમે આ રમત રમી શકો છો, બરોબર? તો આપણે ફૂટબોલની ગેમ પણ જોઈ લીધી અને ટેબલ ટેનિસની ગેમ પણ જોઈ લીધી. તો હવે આપણે એનું નામ લખી લઈશું. ચલો, બધા નામ લખી લેશે. સૌથી પહેલાં ટ, ટની ઉપર એકમાત્ર ટે, બ, લ, ટે બ લ, ફરી પાછું ટની ઉપર એકમાત્ર ટે, નને રસ્વઈ ની અને સસલાનો સ, ટેનિસ, ટેબલ ટેનિસ. લખાઈ ગયું? તો ચલો હવે આપણે બીજી ગેમ જોવાની છે. આપણે આના સાધનો પણ જોઈ લીધા, ત્યાર પછી હવે આપણે જે ગેમ જોઈશું એ છે ટેનિસ. પહેલાં આપણે ટેબલ ટેનિસ જોયું, હવે ખાલી ટેનિસ. તો જોઈએ ટેનિસની ગેમ કઈ રીતે રમવાની છે એ પણ આપણે હવે જોઈ લઈએ. જો આ છે ટેનિસ. આ ગેમ કોઈ હોલમાં અથવા તો મેદાનમાં રમાતી રમત છે. હવે જો આગળ જે આપણે ટેબલ ટેનિસ જોયું, એનું રેકેટ એટલે કે એની ટેનિસ લાકડાની હતી, એમાં નેટ નહોતી, જ્યારે આ ટેનિસમાં નેટ છે. એટલે આગળ આપણે જે રેકેટ જોયું હતું ને, ફૂલ રેકેટનું, એના જેવું છે, પણ તેનાથી કદમાં નાનું છે, તેની સાઇઝ નાની છે અને તેની ટેનિસની વચ્ચે નેટ ફિટ કરવામાં આવી છે. હવે ટેબલ ટેનિસ ટેબલ ઉપર રમાતી હતી અને ટેબલના સેન્ટરમાં આવી નેટ ફિટ કરવામાં આવી છે, બરોબર? જ્યારે આ ટેનિસની રમત છે એ તો મેદાનમાં રમાતી રમત છે, એટલે ટેનિસની રમત માટેનું જે મેદાન દોર્યું હોય છે એ મેદાનના સેન્ટરમાં એટલે કે વચ્ચેના ભાગમાં આવી નેટ ફિટ કરવાની હોય છે, જે આપણે આગળ વોલીબોલમાં જોયું ને, વોલીબોલ, બેડમિન્ટન, હેન્ડબોલ, એમાં જે વચ્ચે નેટ ફિટ કરેલી છે તેમ આ ટેનિસમાં પણ મેદાનની વચ્ચે આવી રીતે નેટ ફિટ કરાવેલી હોય છે. નેટ એટલે કે જાળી, એટલે કે જાળીની એક બાજુ એક ખેલાડી અને જાળીની બીજી બાજુ બીજો ખેલાડી, બરાબર? હવે આમાં શું કરવાનું હોય છે?
તો આમાં એકબીજાને નાનો અમથો બોલ હોય એટલે કે દડી એ પાસ કરવાનું હોય છે. બેડમિન્ટનમાં ફૂલ પાસ કરવાનું હોય છે એટલે કે એકબીજાને રેકેટથી ફૂલ આપવાનું હોય છે. જ્યારે ટેનિસમાં દડી આપવા ટેબલ ટેનિસમાં દડી આપવાની હોય છે પણ એ ટેબલ પર રમાતી રમત છે. અને હવે આ ટેનિસમાં મેદાનમાં રમાતી રમત છે પરંતુ આમાં દડી પાસ કરવાની હોય છે. ખ્યાલ આવ્યો તમને? આ ગેમ ફૂલ રેકેટ જેવી જ છે એટલે કે બેડમિન્ટન જેવી જ છે પરંતુ એમાં ફૂલ હતું અને આમાં દડી છે. બાકી ગેમ સરખા જેવી છે. આ ગેમની અંદર પણ ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે આપણાથી દડી ન પડી જાય. જો પડી જાય તો આપણું ફાઉલ થાય છે અને સ્કોર મળતા નથી. સમજાયું તમને લોકોને? અહીંયા પણ બે કાર્ટૂન છે એટલે કે કાર્ટૂનમાં બે બોયઝ છે તે આ ગેમ રમી રહ્યા છે, બરાબર. હવે આ ટેનિસની રમત તો આપણે જોઈ લીધી, હવે તેના સાધનો પણ જોઈ લઈએ. તો ટેનિસના સાધનો છે રેકેટ એટલે કે આ ટેનિસ છે અને બોલ છે. અહીંયાથી ટેનિસને પકડવાનું હોય છે અને આ જે વચ્ચેનો જાળીવાળો ભાગ છે તેનાથી દડાને ફેંકવાનો હોય છે એટલે કે સામેવાળો જે ખેલાડી છે તેને આપણે દડો પાસ કરવાનો હોય છે, બરાબર. તો આ છે ટેનિસના સાધનો. આમાં બીજી કોઈ વસ્તુ હોતી નથી. હા, એક મેદાનની વચ્ચે જાળી ફિટ કરવાની હોય છે એ, બરાબર. તો આ હતી ટેનિસની ગેમ. એમાં આપણે આવી રીતે સાધનોની મદદથી રમી શકીએ છીએ. ચલો હવે આપણે ટેનિસની ગેમનું નામ લખી લઈશું. લખો સૌથી પહેલા ટ, ટપાલીનો ટ, ઉપર એક માત્ર એટલે કે ટે, નને રસ્વઈ ની, અને સસલાનો સ, ટેનિસ, ટેનિસ. ચલો લખી નાખો બધા ઝડપથી. ચલો આપણે ઓલમોસ્ટ બધી જ ગેમ શીખી લીધી છે, બરાબર. બધી જ ગેમ શીખી લીધી તો હવે બધી જ ગેમને આપણે એકવાર ફરીથી જોઈ લઈશું, બરાબર. એટલે આપણને બધી જ ગેમ ફરીથી યાદ આવી જાય. ઓકે, જો તમે જ્યારે હોમવર્ક કરો ત્યારે તમારે સૌથી પહેલાં આજની તારીખ લખવાની, આપણો વિષય લખવાનો એટલે કે સામાન્ય જ્ઞાન, આપણું ધોરણ લખવાનું ધોરણ એક, અને લખવાનું રમતો અને તેના સાધનો. આ હેડિંગ મારીને પછી જ તમારે હોમવર્ક કરવાનું છે. હોમવર્કમાં શું કરવાનું? તો દરેક રમતના નામ લખવાના છે, બરાબર. તો અત્યાર સુધી આપણે જેટલી રમતો શીખ્યા તે બધી જ રમત હું તમને એકવાર ફરીથી બતાવી દઉં છું, જેમાં સૌથી પહેલાં આપણે શીખ્યા હતા હોકી. હોકીની સાથે સાથે આપણે તેના સાધનો જોયા હતા. તો સૌથી પહેલાં તમારે લખવાનું હોકી, ત્યાર પછી હોકીના સાધનો કે જેમાં આ સ્ટીક છે લાકડાની અને તેની સાથે બોલ હોય છે. તો આ હોકીના સાધનો થયા. ત્યાર પછી આપણે શીખ્યા હતા કબડ્ડી. તો કબડ્ડીમાં લોકો હાથ અને પગ વડે રમે છે જેથી કરીને એમાં કોઈ સાધનો નથી અને તેનું મેદાન આપણે જોયું હતું. ત્યાર પછી
આપણે શીખ્યા હતા ક્રિકેટ. તો ક્રિકેટમાં તો કેટલી વસ્તુ જોઈએ? તો જે બેટિંગ કરતા હોય એ હેલ્મેટ, ગ્લોવ્સ, પેડ, શૂઝ આ બધી વસ્તુ પહેરીને બેટિંગ કરતા હોય છે. અને ક્રિકેટ રમતી વખતે એના સાધનો આપણે જોયા હતા કે જેમાં બેટ, બોલ અને સ્ટમ્પ, આ વસ્તુ વગર ક્રિકેટ રમાતી નથી. ત્યાર પછી આપણે જોયું હતું કેરમ, કે તે ઘરમાં બેસીને રમાતી રમત છે, તેમાં કુકરી અને સ્ટ્રાઇકર હોય છે. આ ગેમ 2, 3 કે 4 લોકો રમી શકે છે. બરાબર, આ કેરમના સાધનો છે. ત્યારબાદ આપણે જોઈ હતી ખોખો. તો ખોખોની રમતમાં લોકો કઈ રીતે રમે છે? તો ખૂબ જ ઝડપથી રમાતી ગેમ છે. એક ખેલાડીના લોકો બીજી ખેલાડીના એક ટીમના લોકો બીજી ટીમના ખેલાડીને પકડે છે, તેને અડવા જાય છે. આના પણ ઘણા બધા નિયમો હોય છે, એ નિયમ વડે રમાતી આ ગેમ છે. બરાબર, તો આ ખોખોની રમત છે. આમાં કોઈ સાધન નથી હોતા, પરંતુ આ હાથ દોડીને રમવાની રમત છે, એટલામાં લોકો એકબીજાને અડીને આઉટ કરે છે. આ ખોખોનું મેદાન છે, આવી રીતે બેસવાનું હોય છે અને રમવાનું હોય છે. ત્યાર પછી આપણે શીખ્યા હતા ચેસ. તો આ ચેસ બોર્ડ છે, તેમાં કુકરીઓ હોય છે જેમાં અલગ અલગ નામ છે, જેમ કે કિંગ, વજીર, ઘોડો, ઊંટ, હાથી, પાયદળ કે સૈનિક. બરાબર, આવી રીતે આ કુકરી હોય છે, એના વડે ચેસની ગેમ રમાતી હોય છે. બરાબર, તે પ્લાસ્ટિકમાં પણ કુકરી જોવા મળે છે અને કાચમાં પણ જોવા મળે છે. ત્યાર પછી આપણે શીખ્યા હતા બેડમિન્ટન. બરાબર, કે જેને આપણે ફૂલ રેકેટ પણ કહીએ છીએ. તો એ આવી રીતે મેદાનમાં અથવા હોલમાં રમાતી રમત છે. બરાબર, બેડમિન્ટનના આપણે સાધનો જોયા કે ફૂલ અને રેકેટ. ત્યારબાદ બાસ્કેટબોલ, કે બોલને બાસ્કેટની અંદરથી પસાર કરવાનો હોય છે, તેના સાધનો આપણે જોયા કે બાસ્કેટ અને બોલ. ત્યારબાદ વોલીબોલ, કે નેટની બંને બાજુએ ખેલાડી હોય છે, તે હાથથી અલગ અલગ સર્વિસ વડે બોલને પાસ કરે છે. તો આ છે વોલીબોલ, જે પણ મેદાનમાં રમાતી રમત છે. વોલીબોલના સાધનો કયા હતા? નેટ અને બોલ. ત્યારબાદ છે ફૂટબોલ, અને ફૂટબોલના સાધનો કયા છે? નેટ અને બોલ, કે ફૂટબોલમાં પગથી બોલને પાસ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોયું ટેબલ ટેનિસ, કે ટેબલ અને ટેનિસ વડે રમાતી રમત છે, કે જેમાં એકબીજાને બોલ પાસ કરવાનો હોય છે. આ ટેબલ ટેનિસના સાધનો છે. બરાબર, જે ગેમ ઝોનમાં આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે જોયું ટેનિસ, કે આ ટેનિસની રમત છે. આ ટેનિસના સાધનો છે. હવે આપણે દરેક રમતના પિક્ચર્સ જોઈ લઈએ, અને જે કોઈને હજી નામ લખવાના બાકી રહી ગયા હોય તે નામ લખી લેશે. સૌથી પહેલાં આપણે હોકી જોઈ હતી, તો હોકીનું નામ. ત્યારબાદ આ છે કબડ્ડી. આપણે આગળ જોયું હતું એ બોયઝ રમતા હતા, જ્યારે આ ગર્લ્સ રમે છે. ત્યારબાદ આપણે જોયું ક્રિકેટ, આ ક્રિકેટનું નામ છે. ત્યારબાદ કેરમ, કે કેરમ આવી રીતે બેસીને રમી શકીએ છીએ, આમાં પણ કોમ્પિટિશન થતી હોય છે. બરાબર, ત્યાર પછી છે ખોખો. ત્યાર પછી આવ્યું ચેસ, બેડમિન્ટન,
બાસ્કેટબોલ, વોલીબોલ. મેં તમને કહ્યું હતું ને કે ટીમના દરેક ખેલાડીઓ અલગ અલગ જગ્યાએ ઊભા રહીને રમી શકે છે. ત્યારબાદ છે ફૂટબોલ, કે જો પગથી મારીને રમાતી રમત છે, બરાબર. ત્યારબાદ છે ટેબલ ટેનિસ, પછી આવ્યું ટેનિસ. તો બાળમિત્રો, આ બધી જ રમત આપણે વિગતવાર અને નિરાતે જોઈ અને શીખ્યા. તો હવે તમને બધાને આવડી ગયું હશે. જો તમને ન યાદ રહ્યું હોય તો આ બધા જ વિડીયો ફરીથી જોઈ લેજો અને હોમવર્કમાં બધી જ રમતના નામ 5 વાર લખવાના છે, એ પણ સારા અક્ષરે, બરોબર. તો મને લાગે છે તમને બધાને આ રમતના ટોપિક પર મજા આવી હશે. ઓકે, તો હવે આપણે ફરી પાછા મળીશું નવા ટોપિક સાથે, નવા લેક્ચરમાં. ત્યાં સુધી બધા તમારા લોકોનું ધ્યાન રાખજો. સ્ટે હોમ, સ્ટે સેફ. ગુડ બાય એવરીવન.